હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગરમી માટે ઠંડી ઠંડી કચ્ચા મેંગો બાઇટ આઈસ્ક્રીમ બનાવીશું, જે એકદમ મજેદાર, જબરજસ્ત ટેસ્ટી બનશે અને બાળકોથી લઈને વડીલો સુધી બધાને જ ભાવે તેવી બનશે. તમે એક વખત આ કુલ્ફી ખાશો તો 2-3 ખાતા રહી જશો, તેવી ટેસ્ટી બનશે. તો ચલો મારી સાથે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી કુલ્ફી બનાવવા માટે બાળકોની પ્રિય એવી કચ્ચા મેંગો બાઇટ લઈશું. તો મેં અહીંયા 25 મેંગો બાઇટ લીધી છે. 1 રૂપિયાની 2 તમને બજારમાં આસાનીથી મળી જશે. તમને એમ થશે કે આની આઈસ્ક્રીમ કઈ રીતના બનશે. બહુ જ સિમ્પલ રેસીપી છે. આ મેંગો બાઇટમાં કાચી કેરીની એટલી સરસ ફ્લેવર આવશે ને કે તમે કુલ્ફી ખાવાની મોજ પડી જશે. આપણે કાચી કેરી પણ લેવાની જરૂર નહીં પડે, એટલી સરસ કચ્ચા મેંગો બાઇટમાંથી આઈસ્ક્રીમ બહુ જ ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો દેખાવમાં કેટલી સુંદર લાગે છે. તો તેનું આઈસ્ક્રીમ તો લાજવાબ જ બને ને. આને તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો. પણ મેં અહીંયા પ્લાસ્ટિકની કોથળી લીધી છે, તેમાં બધી જ મેંગો બાઇટને નાખીશું. આ રીતના પ્લેટફોર્મ ઉપર રાખીને કોથળીને ઉપર વાળી દઈશું. દસ્તાથી ક્રશ કરીશું. ક્રશ કરવાથી આઈસ્ક્રીમનો કલર બહુ સરસ આવશે. એકદમ ફાઇન પાવડર બનાવવાની જરૂર નથી. આ રીતના ક્રશ કરીશું એટલે દરદરો પાવડર તૈયાર થઈ જશે. તો મેં બધી જ મેંગો બાઇટને ક્રશ કરી લીધી છે, તેને બાઉલમાં કાઢી લઈશું. આ રીતના પાવડર બનાવીને તૈયાર કર્યો છે. હવે એક તપેલીમાં 2 ગ્લાસ પાણી લઈશું. પાણીને હલકું ગરમ થવા દઈશું. પાણી હલકું ગરમ થઈ ગયું છે તો તેમાં અડધો કપ ખાંડ નાખીશું. મેંગો બાઇટ મીઠી તો હોય જ છે, પણ આપણે 2 ગ્લાસ પાણીમાં મેંગો બાઇટ ઉમેરીએ તો તેની મીઠાશ ઓછી થઈ જાય છે, એટલે મીઠાશને મેન્ટેન કરવા માટે આપણે ખાંડ ઉમેરી છે. અડધા લીંબુનો રસ ઉમેરીશું. મેંગો બાઇટ પાણીમાં ઓગળશે એટલે તેની હલકી સી ખટાશ ઓછી થઈ જશે. તો તેને પણ કવર કરવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો જ જે કાચી કેરીની ફ્લેવર છે તે સરસ રહે છે. એટલે આપણે આમાં કોઈ કલર કે એસેન્સ ઉમેરવાની જરૂર નહીં પડે, કે નહીં કાચી કેરી ઉમેરવાની જરૂર પડે, તો પણ એકદમ સરસ કાચી કેરીની ફ્લેવરફુલ આઈસ્ક્રીમ બનશે. ખાંડને પાણીમાં સારી રીતના ઓગાળી લઈએ. ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે મેંગો બાઇટ ઉમેરી દઈશું. આપણે કોઈ જ ફૂડ કલર નથી ઉમેરવાના, તો પણ બહુ સરસ કલર આવશે. તો તેને સતત હલાવતા રહીશું, એટલે બધી જ કચ્ચા મેંગો બાઇટ ઓગળી જાય અને પાણીમાં સારી રીતના મિક્સ થઈ જાય અને પાણીનો કલર પણ સરસ આવી જાય. તો આપણે મેંગો બાઇટનો પાવડર નાખ્યો હતો તે બધો સરસ રીતના ઓગળી ગયો છે. તો તમે જોઈ શકો છો પાણીનો કલર કેટલો સરસ આવી ગયો છે. તો આને આપણે વધારે પકવવાનું નથી. બસ 1-2 ઉભરા પાણીમાં આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો પાણી એકદમ પતલું છે, બિલકુલ થિકનેસ નથી આવી, પણ પાણી સરસ રીતના પાકી ગયું છે. બસ આવું જ પકવવાનું હોય છે. હવે મેંગો બાઇટનું પાણી સરસ ઠંડુ થઈ ગયું છે. આનો ટેસ્ટ કરશો તો પણ તે એકદમ ટેસ્ટી લાગશે, અથવા આને તમે ઠંડુ કરીને શરબત તરીકે પણ સર્વ કરી શકો છો, પણ હું અહીંયા કુલ્ફી બનાવવાની છું. તો તેના માટે મેં આ રીતના એલ્યુમિનિયમના મોલ્ડ લીધા છે. તમે ગમે તે પ્લાસ્ટિકના અથવા ઘરમાં રહેલા કોઈ પણ વાસણ કે ચાના કપમાં પણ સેટ થવા મૂકશો તો પણ તે આસાનીથી સેટ થઈ જશે. તો બસ
તેમાં કાચી કેરીનું શરબત ભરી દઈશું. આ રીતના બધા જ મોલ્ડમાં શરબત ભરી દઈશું અને ઢાંકણ બંધ કરીને આમાં સ્ટેક લગાવી દઈશું. પણ હજી શરબત બચ્યું છે તો તેને આપણે, મારી પાસે આ રીતના પ્લાસ્ટિકના કપ છે તો તેમાં ભરી દઈશું. તેને ફોઇલ પેપરથી કવર કરી દઈશું. આ રીતના ચપ્પાની મદદથી કટ કરીને તેમાં સ્ટીક લગાવી દઈશું. જો તમારી પાસે સ્ટીક પણ ના હોય તો ચમચીને ઉલટી કરીને પણ રાખી શકો છો. હવે આ બધા મોલ્ડને ફ્રીઝરમાં ઓવરનાઇટ સેટ થવા માટે રાખી દઈશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો 7 કલાકમાં પણ સરસ રીતના સેટ થઈ જશે. આપણી મેંગો બાઈટ આઈસ્ક્રીમને મેં ઓવરનાઇટ સેટ થવા માટે રાખી હતી તો સરસ સેટ થઈ ગઈ છે. હવે તેને ડિમોલ્ડ કરી લઈશું. તો તેના માટે 1 ગ્લાસમાં પાણી લેશું. તેમાં થોડી સેકન્ડ માટે રાખીશું એટલે એકદમ આસાનીથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો કેટલી સુંદર ટેસ્ટી મેંગો બાઈટ આઈસ્ક્રીમ તૈયાર થઈ ગઈ છે. બહુ જ ટેસ્ટી લાગશે. જરૂર એક વખત ટ્રાય કરજો. કપમાંથી પણ આપણે ડિમોલ્ડ કરીશું. જો તમારા ઘરમાં બાળકો હોય તો જરૂર બનાવી આપજો. ખૂબ જ બાળકોને ભાવશે. કલર તો જુઓ કેટલો પ્યારો આવ્યો છે. કોઈ પણ આપણે ફૂડ કલરનો ઉપયોગ કર્યો નથી તો પણ આટલી સુંદર બની છે. તો બધી જ કુલ્ફી સરસ નીકળી ગઈ છે તો તૈયાર છે એકદમ ટેસ્ટી 10 રૂપિયામાં મેંગો બાઈટ કુલ્ફી. બહુ જ મજેદાર. ગરમી માટે ઠંડી ઠંડી જરૂર એક વખત બનાવજો. નાનાથી લઈને મોટા સુધી બધાને જ મજા મજા આવશે. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.